माननीय भूपेंद्र सिंह जी, सम्मानित मंच, भाइयों ने बहनों, सर्वप्रथम समग्र राज्य सरकार वती आजे श्रीनिवासन ने एमनी टीम ने खूब खूब अभिनंदन आपू छू के जेमने કોઈ વિચાર્યું નહોતું કે આખું ઉત્તરોત્તર એટલે કે 1403 થી 2017 સુધીની જે લેન્ડ રેકોર્ડ અને એનો હિસ્ટ્રી અને એ માટેની એમને જે આજે પુસ્તક બનાવ્યું એનું અત્યારે વિમોચન થયું. મને એમ લાગે છે કે ભારતના ઇતિહાસમાં લેન્ડ રેવન્યુ અને એના હિસ્ટ્રી માટે આ પુસ્તક ખૂબ ઉપયોગી બનશે અને એ મહેનત કરવા માટે, કારણ કે અધિકારીઓ દિવસ રાત પોતાના કામ તો કરતા હોય પણ સાથે સાથે સમાજ ઉપયોગી સંશોધનો અને એની વ્યવસ્થા માટે આ પુસ્તક માત્ર સંશોધન માટે નહીં પણ વકીલો જે પ્રેક્ટિસ કરે છે એમને પણ આ ખૂબ ઉપયોગી નિવડશે અને એ પુસ્તક બનાવવા માટે શ્રીનિવાસનની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સરકારી કામકાજની સાથે આ નવીનતાપૂર્ણ છે અને હું એમ માનું છું કે એક ઉદાહરણ પૂરું પાડે છે, કારણ કે ઘણી વખત પ્રણાલિકાઓ, કાયદાઓ, રૂલ્સ એને સિંક્રોનાઇઝ કરી અને એક વ્યવસ્થા બનાવવાની આવશ્યકતા હોય છે. ઘણી વખત એક જ બાબતમાં અમારે ત્યાં જાત જાતના જીઆર હોય છે, એ તો બધું જ્યારે ભેગું કરીએ ત્યારે ખબર પડે કે ભાઈ આ કેટલી બધી વિસંવાદિતાઓ છે અથવા તો એને સિંક્રોનાઇઝ કરવાની આવશ્યકતા છે ને આ બધું ભેગું કરીને એક જીઆર બનાવવો જોઈએ. તો આ સરકારમાં સતત થતા નિર્ણયો, એમેન્ડમેન્ટો, નવા કાયદાઓ, આ બધાનું જાળવણી અને એને એક ઇતિહાસ બનાવી અને આગળ વધવું એ આવશ્યક છે અને એ આજના આ પુસ્તક રેવન્યુ વિભાગના એ બધા વિભાગોને પ્રેરણા આપે છે એવું મારું સ્પષ્ટ માનવું છે. જમીન એ વિકાસમાં ખૂબ મહત્વનો એનો યોગદાન છે અને જમીન એની જાળવણી અને એ માટેના નિયમો, કાયદાઓ એ સ્પષ્ટ બને, લોકઉપયોગી બને એ પણ મને એવું લાગે છે કે ખાતેદારો, ખેડૂતો, પ્રોપર્ટીના માલિકો આ બધા નિશ્ચિંત બની રહે એ પણ સમયની આવશ્યકતા છે અને એના માટે સરકારે કસ્ટોડિયન તરીકે, આ રેકર્ડ કસ્ટોડિયન તરીકે રેકર્ડની જાળવણી, રેકર્ડની સુરક્ષા અને એમાં નાગરિકોનું હિત જળવાઈ રહે એ દિશામાં આ સરકાર ધ્યાન આપી રહી છે. મહેસૂલ ખાતું પણ બધા ખાતાનો જન્મદાતા છે, કારણ કે મહેસૂલ ખાતામાં જો બધું બરોબર ન હોય તો અન્ય ખાતાઓને પણ આની ઘણી બધી તકલીફો પડતી હોય છે. ઉદ્યોગો સ્થાપવા છે પણ મહેસૂલ ખાતામાં જમીન, કારણ કે બધી વસ્તુ જમીન ઉપર બને છે, એજ્યુકેશન તો એને કોલેજો બનાવી છે તો એ રીતે જમીન ઉપર બનશે, ટ્રાન્સપોર્ટ ખાતું હોય તો એસટી બનાવી છે, બસ સ્ટેન્ડો બનાવવા છે, ચેકપોસ્ટો ઊભા કરવા છે તો જમીન સાથે જોડાયેલું છે, શાળા, કોલેજ, હોસ્પિટલો આ બધી વસ્તુ અંતે રેવન્યુ સાથે જોડાયેલી છે અને એવી વખતે આ મહેસૂલ ખાતું એ તમામ ખાતાનું જ્યારે જન્મદાતા હોય, જન્મદાતા ખાતું હોય તો એની જાળવણી એ મને એમ લાગે છે અતિ આવશ્યક છે અને સતત રીસર્વે અને એના આધાર ઉપર આ બધું ચોખ્ખું કરવું
એ પણ અતિ જરૂરી છે. શહેરીકરણ વધી રહ્યું છે અને એ વખતે ઘણા બધી સમસ્યાઓ અને એના સમાધાનો ગોતવા એ સરકારની જવાબદારી છે. અને એટલા માટે અમે લોકો જ્યારે બધું વસ્તુનો સંભાળ એટલે સંભાળ્યો ચાર્જ ત્યારે આ બધી સમસ્યાઓને ધ્યાનમાં રાખીને રેવન્યુ ખાતામાં ખૂબ મહત્વના ઐતિહાસિક નિર્ણયો કર્યા છે. દાખલા તરીકે આ સૂચિત સોસાયટીઓ કંઈ હમણાં નથી થઈ, આ છેલ્લા 25 વર્ષથી આ બધું સાંભળી છે આપણે. યુએનસીના કાયદામાં પણ ઘણી બધી વસ્તુ બની ગઈને નાના નાના લોકો હેરાન થાય છે. વાળાઓના પ્રશ્નો વર્ષોથી ગામડાઓમાં હતા, જૂની સરહદ નવી સરહદ આ હજી માતાજી કો ચાલે છે. તો એ વખતે એનું સરળીકરણ થાય, લોકોને ઝડપી ન્યાય મળે, ધક્કા ખાવા ન પડે, ભ્રષ્ટાચાર ન થાય. એ તો ઘણી વખત જેમ ભૂપેન્દ્રસિંહ મભમમાં બોલ્યા છે, પણ મારું તો સ્પષ્ટ માનવું છે કે ભ્રષ્ટાચાર મેક્સિમમ મહેસૂલ ખાતામાં થવાની શક્યતાઓ પડેલી છે. અને એવે વખતે જે ક્લિયરિટી ન હોય, કાયદાઓ સ્પષ્ટ ન હોય, સામાન્ય માણસને સુરક્ષા ન મળતી હોય તો એનું તો કોઈ ધણી દોરી ન બની જાય. અને ઘણી વખત તો લોકો મજાકમાં કે જ્યારે ભ્રષ્ટ અધિકારી હોય તો એ તો પૃથ્વી છૂટી પડી એના દસ્તાવેજ લઈ આવો એમ તમને કે એનો રેકોર્ડ આપો ભાઈ. આપણે એમ થાય કે આટલી બધી વાર કેમ લાગે છે. માણસ 2 વર્ષ 4 વર્ષ 5 વર્ષ સુધી ધક્કા ખાતો હોય અને અંતે પછી સરેન્ડર થતો હોય, તો આ બધી વસ્તુમાંથી મુક્તિ મળે અને એના માટે ક્લિયરિટી રહે અને લોકો પણ એ બધી વસ્તુને સમજે કે ભાઈ આ છે તો આ છે ને આ છે તો નથી તો નથી, તો નિર્ણય સ્પષ્ટ થાય અને લોકોની હેરાનગતિ કમ થાય એ માટેના આ બધા પ્રયત્નો છે. મને એમ લાગે છે કે રાજ્ય સરકારે જેમ હમણાં વાત કરી કે આ યુએનસીને સૂચિત કબજેદારને માલિક બનાવવાની વાત 104 વર્ષ પછી આ નવો કાયદો બન્યો છે. આમાં 104 વર્ષ બધા ઈચ્છતા હતા, વર્ષોથી બધા જાણતા હતા પણ ખરા, પણ સરકારની એક પોલિટિકલ બિલ હતી અને રેવન્યુ ખાતાએ પણ રસ્તા કાઢી આપ્યા. ઘણી વખત પહેલી વખતે તો ચર્ચામાં એમ જ લાગે કે આ કેવી રીતે કરશું, જમીનનો માલિક કોક, કોકના કોકે બાના ખત બનાવી દીધા હોય, કોક કબજો લઈને બેઠું હોય અને આનાથી રસ્તો કેમ કાઢવો. તો આ બધા રસ્તા કાઢીને કબજેદારને માલિક બનાવવો, ગરીબ માણસના દસ્તાવેજ પોતાના બને અને ભવિષ્યમાં પોતાના કુટુંબના કલ્યાણ માટે પોતે પોતાની મિલકતનો સદુપયોગ કરી શકે એ દ્રષ્ટિથી આ બધા કાયદાઓમાં ફેરફાર કર્યા છે. એટલે હું એમ માનું છું કે સરકારની પણ છાપ આ પુસ્તકથી સુધરશે, સરકારની ઇમેજ આનાથી બિલ્ડઅપ થશે અને આ સરકાર પારદર્શક સરકાર છે, નિર્ણાયક સરકાર છે, સંવેદનશીલ સરકાર છે. એ ત્યારે જ આ બધી વસ્તુ પ્રજા અનુભવે અને ઝડપી નિકાલ થાય. એટલા માટે આ પ્રયત્ન કર્યો છે. આજનો દિવસ આમ તો ઇન્ટરનેશનલ ઇન્ટલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ડે છે, એટલે કે માણસના વિચારોના માલિક એનો દિવસ છે. પણ હું એમ માનું છું આ પુસ્તકના વિમોચનથી ખરા અર્થમાં પ્રોપર્ટી જે પ્રોપર્ટી ધારકો છે એના માટેનો દિવસ આજે આ પુસ્તકથી બન્યો છે. અને ગુજરાતમાં બધા પ્રોપર્ટી ધારકો, જમીન ધારકો, ખેડૂતો, માલિકો
એની સુરક્ષા માટે આ પુસ્તક ખૂબ ઉપયોગી બનશે. અને હજી પણ એકદમ જેને કહી કે રેકર્ડ સચવાય અને એ રેકર્ડના આધારે કોઈ ખોટી વસ્તુ બને નહીં, કારણ કે આજકાલ જમીનના ભાવ ખૂબ વધ્યા છે, પ્રોપર્ટીના ભાવ ખૂબ વધ્યા છે, અને એવી વખતે ઝઘડાઓ સ્વાભાવિક વધે અને એવી વખતે કોઈને અન્યાય ન થાય, બધાને ન્યાય પાકો મળે એના માટે સરકાર પણ ચિંતિત છે, પ્રયત્ન કરી રહી છે. મહેસૂલ ખાતું પણ આમાં વધુ સ્પષ્ટતાપૂર્વક બધી વસ્તુ બને અને વધુ ચોકસાઈ સાથે ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે આગળ વધી રહ્યા છીએ. અને આપણે ગુજરાતમાં સૌ સુખ શાંતિથી આજે બીજા ઘણા આપણે બધી વાતો સાંભળતા હોય તો પ્રોપર્ટીના એટલા બધા ભાવ વધવાને કારણે માણસ પાસે વધુ પ્રોપર્ટી હોય તો જોખમી બની જાય છે, એ બધું ન બને. એટલે મહેસૂલ ખાતો અને કાયદો વ્યવસ્થા આ બંને ઉપર ધ્યાન આપીને આપણે સાચા અર્થમાં લોકોને ન્યાય મળે, લોકો સુનિશ્ચિત બને, ચિંતામુક્ત બને એ દિશામાં આ પ્રયત્ન છે. ફરી વખત આપણા બધા વતી શ્રીનિવાસન અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અને એમએસ યુનિવર્સિટીના લોકોએ જે એમાં સંમેલિત થઈ, નરેન્દ્રભાઈની તો ઈચ્છા હોય છે કાયમ કે સરકારના તમામ કામો એની સાથે યુનિવર્સિટી જોડાય, એની સોશિયો ઇકો ઇમ્પેક્ટ એનું રિસર્ચ કરે કે આપણે જે કાંઈ યોજનાઓ બનાવી છે એનું પરિણામ અને પરિમાણ શું સર્જાણા છે એ આપણે એ યુનિવર્સિટીના રિસર્ચ સ્કોલર્સ વિદ્યાર્થીઓ એ રિસર્ચ કરીને આપે કે ભાઈ આપણે અહીંયા પાણી પહોંચાડ્યું તો ત્યાં શું સોશિયલ ઇકોનોમિક ફેર પડ્યો છે, આપણી ગરીબ કલ્યાણ મેળાની યોજનાથી ખરેખર ગરીબોમાં શું ફેર પડ્યો છે, આપણે આ રસ્તા બનાવ્યા તો એનાથી લોકોના જીવનમાં શું બદલાવ આવ્યો છે, આપણે આ શિક્ષણ નીતિથી શું થઈ રહ્યું છે, એમ રેવન્યુથી માંડી અને સમાજ કલ્યાણની બધી યોજનાઓ સુધી તમામ યુનિવર્સિટીઓ એ લોકો એમાં રસ લે અને સરકારને એની ઇમ્પેક્ટનો આઉટકમનો આપણે ખ્યાલ આપે તો મને લાગે છે કે સરકારને પણ સાચી દિશા મળશે. એમએસ યુનિવર્સિટીના લોકોએ પણ આમાં જે સહયોગ આપ્યો છે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સૌનો આભાર. જય જય ગરવી ગુજરાત. ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું.